ઉનામાં ફેલાયેલી તંગદીલી પહેલા કાજલ હિન્દુસ્તાની કે જે પોતાને હિન્દુસ્તાની ઓળખાવે છે ત્યારે ધારાસભ્ય કેસી રાઠોડ ક્યાં હતા અને ધારાસભ્ય કેસી રાઠોડ કાજલના ભાષણને શું માને છે. અમે વાત કરવાનો પ્રયાસ કર્યો, તમને એમના શબ્દો સંભળાવીશું જેથી ખબર પડે કે તમારી ઘોર ખોદવા માટે કેવા નેતાઓ તૈયાર બેઠા છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણે રામનવમીના પવિત્ર તહેવાર વિશે સૌ કોઈ જાણીએ છીએ. રમઝાનનો પવિત્ર માસ છે. આ તમામ બાબતો જાણતા હોવા છતાં બંને ધર્મ એટલે કે બંને કોમો વચ્ચે ક્યાંક ને ક્યાંક કોમી વૈમનસ્ય પેદા થાય અને ઘર્ષણ થઈ રહ્યા છે. આ માત્ર ગુજરાતની વાત નથી, દેશના અનેક સ્થળો પર આવી ઘટનાઓ સામે આવી, પરંતુ તેની પાછળ જવાબદાર ક્યાંક ને ક્યાંક રાજકારણ હોય છે. અમે દરેક વખતે આ કહીએ છીએ, આ વખતે અમે તમને પુરાવો પણ આપીશું. ઉના કે જે ગુજરાતનું એક નાનકડું ગામ છે, ત્યાં એક આયોજન કરવામાં આવે છે કૃષ્ણ રામ જન્મ જયંતિ સમિતિ દ્વારા. આ આયોજકો દ્વારા શહેરની વચ્ચોવચ્ચ એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું અને તેમાં આમંત્રિત કરવામાં આવ્યા કાજલ હિન્દુસ્તાનીને. આ કાજલ હિન્દુસ્તાની એ જ છે કે જે અગાઉ પણ અનેક વખત ઝેરી ભાષણોથી વિખ્યાત બન્યા છે અને તેમના ઝેરી ભાષણોના કારણે કેટલાક લોકો તેમની પાછળ પાગલ પણ બને છે. આ ધર્મના નામનું ઝેર આપતા કાજલ હિન્દુસ્તાનીએ એ પ્રકારનું ભાષણ આપ્યું જેને આપણે ઉશ્કેરણીજનક, ભડકાઉ, ઝેર અથવા તો ઓગતા ભાષણો કહી શકીએ. આ ઓગતા ભાષણોમાં કાજલ અગરવાલે સીધા જ મુસલમાનોને ટાર્ગેટ કર્યા, જેના કારણે ઉનામાં તંગદિલીનો માહોલ સર્જાયો. બીજા દિવસે ઉના શહેરમાં મુસ્લિમો દ્વારા એક રેલીનું આયોજન થયું અને કાર્યવાહીની માગણી થઈ. પરંતુ વાત મહત્વની એ છે કે જ્યારે કાજલ ઝેર ઓગતી હતી ત્યારે આ મંચ પર ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડ પણ હાજર હતા. તેણે અભિવાદન પણ કર્યું અને કહ્યું કે કેસી રાઠોડ એટલે કે અહીંયાના ધારાસભ્ય પણ હાજર છે અને આપણા સમર્થનમાં છે, માટે આભાર. હવે કેસી રાઠોડ પોતે કહી રહ્યા છે કે મેં આ વાતને વખોડી છે, પરંતુ અમારો સવાલ હતો કે આ તેમના શબ્દો અને તેમણે બોલેલા ભાષણ પર કાર્યવાહી થવી જોઈએ, કાજલ વિરુદ્ધ ગુનો દાખલ થવો જોઈએ કે નહીં, ત્યારે કેસી રાઠોડના સૂર બદલી જાય છે. રાજનેતાઓ કેટલો રંગ બદલે, એક કોલ રેકોર્ડિંગ તમે સાંભળો જેથી તમને ખબર પડશે કે તમારી ઘોર ખોદવા માટે આ દરરોજ ગિલગિટની માફક રંગ બદલતા નેતાઓ છે. અવાજ સાંભળો, કેસી રાઠોડનો છે, વાત થઈ રહી છે મારી સાથે. શાંતિ સમિતિની બેઠકમાં કઈ માથાકૂટ થઈ હતી એવું કઈ? નહીં નહીં, કઈ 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 નહીં, કઈ નહીં, કઈ નહીં. મારી જોડે વિઝ્યુઅલ્સ છે. મુસ્લિમ સમાજ છે એને જો બેન ને જે વાત પકડો, કાજલબેન છે ને એની એફઆઈઆર કરો, એ તો પોલીસ ઓફિસર છે ને. કાજલબેન જે કાજલબેન હિન્દુસ્તાની જે બોલ્યા હતા ને એનો આગ્રહ એ હતો કે અમારે બીજું કઈ શાંતિ સમિતિની બેઠક કરી, પણ કાજલ હિન્દુસ્તાની નો પ્રિપેર કામ સૌથી પ્રથમ તમારે એફઆઈઆર દાખલ થાય ને અમને કોપી મળે બસ પેલા, પછી આ સમિતિની વાત કરીએ. જાહેર સભા હતી અને એમને જે આ ભડકાઉ ભાષણો આપ્યા ધર્મ વિરોધી એકબીજાના, ત્યારે તમે ત્યાં હાજર હતા? હા, હું તો આમંત્રિત હતો ને સાહેબ, એ આમંત્રિત હતો, હું આમંત્રિત હતો, કારણ કે આખો આ પ્રોગ્રામ આખો વીએચપી નો હતો અને રામ સમિતિ વાળા ભગવાન રામ સમિતિ આખી સમિતિ છે અહીંયા, એ રામ સમિતિ નું આયોજન બાર ચૌદ મંડળો છે એમાં, એ લોકો દ્વારા આ બધું આયોજન કરવામાં આવ્યું અને કે આવ્યું હતું. રેલી પણ સારા વાતાવરણમાં પતી ગઈ, કે આપણા શહેર મતલબ 40,000 માણસો હતા, 40,000 ઉપર માણસો હોય તો નથી એમ, આટલો જનમેદની હતી એમાં. એટલે એ પ્રોગ્રામમાં અમે સભા સ્થળ પર એમએલએ તરીકે અમને પણ આમંત્રણ આપ્યું હતું, એટલે અમે પણ ગયા હતા. પછી પાંચ સાત મિનિટ આ બેન ક્યાંક ઉભા થઈને, હવે આવું તો કોને ખબર ન, કોઈ વ્યક્તિ ઉભો થઈને શું બોલશે એ તો કોઈ ખ્યાલ નહોતો. પોતાની પછી એ શરૂ કર્યું ને પછી પાંચ સાત મિનિટ એ વિષય પૂરો થઈ ગયો, પછી પાંચ સાત મિનિટ સુધી જ બોલ્યા. પણ એ લોકો હવે 30 તારીખે રેલી હતી ને 31 તારીખથી પછી 2 દિવસે મુસ્લિમોએ આ વાતને લઈ અને બધું માત્ર ગામમાં લીધું. પછી નિર્દોષ લોકોને મારવાનું શરૂ કર્યું, ટોળા ટોળા ભેગા થયા શસ્ત્રો સાથે હથિયારો સાથે. પછી 2 દિવસથી વાતાવરણ સતત બગડતું ગયું. પોલીસ કંટ્રોલ કરવા હોય છતાં પણ આપણો એક પણ કોઈ પણ હિન્દુ સમાજના યુવાનો તરફથી કઈ ટોળા કે સૂત્રોચાર કઈ થયા જ નથી. માત્ર માત્ર બેનના પ્રવચનના આધારે જ એ લોકોએ સતત એક ધારું આ ચાલુ રાખ્યું, એના કારણે વાતાવરણ બગડ્યું. બીજું કઈ નથી એમ અત્યારે તો બધું પોલીસ ફોર્સ વધારે છે,
તો બધું શેર આખું શેર બંધ છે અત્યારે. ખ્યાલ છે મને. પરિસ્થિતિ કંટ્રોલમાં છે અત્યારે. હું છું પણ એક ધારાસભ્ય, તમે એક ધારાસભ્ય તરીકે કાર્યક્રમમાં હાજર હોય થી આવા ભડકાઉ ભાષણ કોઈ આપે તો એક ધારાસભ્ય તરીકે નૈતિક જવાબદારી તમારી બને છે, તમે શું વિચારો? મારી જવાબદારી ના બને, મારો પ્રોગ્રામ જ હતો ને, હું તો આમંત્રણ મહેમાન. પ્રોગ્રામ તમારો નતો પણ તમે ત્યાં હાજર હતા અને આવડું મોટું જયારે ભાષણ અપાય ત્યારે તમને. નહીં નહીં, કોના પ્રોગ્રામ હું થોડો પણ રોકી શકું, તમારો પ્રોગ્રામ હતો. અચ્છા, તમે શું માનો છો, કાજલ હિન્દુસ્તાની બોલ્યા એ બરાબર છે? નથી બોલ્યા બરોબર નથી. તમે સમર્થન કરો છો? નહીં નહીં નહીં, નથી સમર્થન કરતો હું. એ તો મેં એ તો એ જ સમય એ જ દિવસે કીધું, એ જ સમયે મેં સ્ટેજ ઉપર જ કીધું હતું. મેં તો આ તો વ્યાજમી ગણાય, અત્યારે સુધી તો બોલાવે, અત્યાર સુધી ન બોલવું જોઈએ કોઈ સમાજ વિશે, કોઈ વ્યક્તિ વિશે. એ તો અમે જાહેર સમિતિમાં કીધું અને પોલીસને હાજરીમાં કીધું, સાહેબ જે બન્યું છે એ તો ખોટું જ કીધું. આવું પ્રવચન થવું જ ન જોઈએ કોઈ સમાજ ને, કોમેનો પ્રોગ્રામ હોય. આજે તમે મારા પ્રોગ્રામમાં અહીંયા તમે આવીને બેઠા હોય ને હું ગમે એમ બોલો, તમે મને શું કહેવાના? તમે થોડો રોકવાનું, તમે તો આમંત્રણ આમંત્રિત મહેમાન છો ને. એ તો ભાઈ આજે જે બોલી ગયા તો બોલી ગયા, એ તો સમિતિ વાળા એ જોવાનું. એ લોકો જે લોકો સભાનું આયોજન કર્યું છે, જેને બોલાવ્યા હોય ડાયરામાં તો ડાયરો હોય નહીં તો જેને બોલાવી એ જ ગીત બોલવાના હોય ને, તો પછી એવું તો એવું થોડું કે હું કઈ બોલશે. આયોજકો ને પણ ખબર હતી, તો આયોજકો પણ કીધું કે અમને આ અમે ના પડી હતી, છતાં બેન નો પબ્લિક જોઈને ઉત્સાહમાં આવી ગયા ક્યાં તો ઘણી જગ્યાએ, એક જગ્યા નહીં ઘણી જગ્યાએ બોલે. આપણે તો પહેલી વખત બેનના નામ હે બધું જોયા આપણે, આની પહેલા ગરાવ કાલે ગરાવમાં પરમથી બોલ્યા હતા. તાલાળા ઘણી જગ્યાએ આવું તો બેનો છે એવા સમાચાર પછી આપણે લીધા. તો તમને લાગે છે કે આ બાબતે કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધમાં ગુનો દાખલ થવો જોઈએ એક ધારાસભ્ય તરીકે? તમારા મતદારો તો હિન્દુ અને મુસલમાન કોઈ પણ હોય, મતદાર હોય. હવે એ તો હવે એ સરકારનો ભાગ છે, લખીને તમને તમને લાગે છે કે આવું થવું જોઈએ? તમે જાહેર જીવન સાહેબ જીવો છો, હું કાંઈ ન કહી શકું. એ તો હવે તો એ તો જેને ફરિયાદ આપી છે એની વિરુદ્ધમાં, હવે એ પોલીસનો વિષય છે. પોલીસનો વિષય કઈ રીતે લેવી ન લેવી તો એનો વિષય છે. અરજી લોકો તરફથી આપવામાં આવી છે. તમે સાહેબ વિધાનસભામાં જતા હોય એટલે સંસદીય ભાષાથી સારી રીતે અવગત હોય, તમને લાગે છે કે આ સંસદીય શબ્દો હતા એમને જે વાત કરી, બંધારણીય રીતે વાત કરી? આ બાબતનો વિચાર મારે કઈ કહેવું છે, એ તો જેનો પ્રોગ્રામ હોય એને સંસદીય ભાષા સંસદીય ભાષાની વાત પછી આવે. સાહેબ વિધાનસભામાં તમે બેસો છો, ત્યાં પ્રોગ્રામના આયોજકો નથી બેસતા. તમે સાંભળ્યું એ પ્રકારે આ ધારાસભ્ય બની ગયા છે, તમે એમને જીતાડી અને વિધાનસભામાં મોકલ્યા છે જ્યાં સંસદીય શબ્દોનો પ્રયોગ કરવો જરૂરી છે, અને જો તમે ગેરબંધારણીય અસંસદીય શબ્દોનો પ્રયોગ કરો તો વિધાનસભાના અધ્યક્ષ આ શબ્દો રેકર્ડ પરથી હટાવે છે અને તમને ઠપકો આપે છે. છતાં પણ તેઓ કહી નથી શકતા કે કાજલ અગ્રવાલ દ્વારા આપવામાં આવેલા આ ભાષણના શબ્દો ગેરબંધારણીય સંસદીય છે કે કેમ. તેઓ એ પણ નથી કહી શકતા કે તેમના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ કે નહીં, કાજલ સાથે એમનો સંબંધ શું છે તેઓ આપણે નથી જાણતા, પરંતુ તેઓના આ જવાબ પરથી લાગે છે કે તેમનું વલણ કૂણું છે કાજલ તરફી. તેઓએ આ નિવેદનને વખોડતા હોવાની વાત તો કરી છે, પરંતુ પોલીસ કાર્યવાહીની વાતને સમર્થન નથી કરતા. આપણે વાત કરી હવે ગઈકાલે થયેલી શાંતિ સમિતિની બેઠકમાં કેસી રાઠોડના દેખાવની, કે જ્યાં જાણે લુખ્ખા તંત્વોને પોલીસે એકત્રિત કર્યા હોય એ પ્રકારનું એક આયોજન કરવામાં આવ્યું અને પોલીસની પણ આબરૂના લીરા ઉડે એ પ્રકારે ગાળા ગાળી અને જપાજપી સુધીનો માહોલ પહોંચે એટલું વાતાવરણ ઉગ્ર બની ગયું. ધારાસભ્ય કેસી રાઠોડ પણ હતા અને કેટલાક મુસલમાનના અગ્રણીઓ પણ હતા. આ બંને અગ્રણીઓએ એટલું યાદ રાખવું જોઈએ કે તમે જે સમાજની વાત કરો છો અને પ્રતિનિધિત્વ કરી રહ્યા છો, આ તમારો પ્રતિનિધિત્વનો દંભ અને ડોળ બંધ કરવો જોઈએ, કારણ કે તમે સુલેહ કરવા જાઓ છો ત્યાં પણ તમારા ઝઘડા અને તમારા જીભના શબ્દો તમે મર્યાદામાં નથી રાખી શકતા. આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો એ શાંતિ સમિતિના હતા. ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડાએ પણ વિચારવું પડશે કે તેઓ શાંતિ સમિતિની બેઠક બોલાવે અને તેમની હાજરીમાં જો ધારાસભ્ય અને મુસ્લિમ અગ્રણીઓ દ્વારા આ પ્રકારનો માહોલ સર્જી દેવામાં આવતો હોય તો નીચે એટલે કે જમીન પર જનતાની તો હસી વલે કરતા હશે. આ એ જ નેતાઓ અને એ જ આગેવાનો છે જે તમને ઉશ્કેરે છે હિન્દુ મુસલમાનના નામે, એમના ઘર ભરાય છે, એવો ટિકિટો મેળવી ચૂંટણી જીતે છે, વિધાનસભામાં જાય છે, પરંતુ કાજલ અગ્રવાલ વિરુદ્ધ જ્યારે ઝેર ઓકતી હોવાના એમની હાજરીમાં દાખલા છે છતાં પણ તેઓ બોલવા તૈયાર નથી. આ શબ્દો કેસી રાઠોડ ધારાસભ્યના હતા જે તમે રેકોર્ડિંગમાં સાંભળ્યા. આ ઉદ્દેશ્ય અમારો એટલો છે આ રેકોર્ડિંગ સંભળાવવા પાછળનો કે તમને પણ ખબર પડે કે તમારા નેતાજી કેવા છે અને કઈ રીતે દરેક રાજકારણીઓ રંગ બદલવા લાગે છે જ્યારે વાત તેમના સુધી આવે છે. પત્રકારો સવાલ નથી કરતા અથવા સવાલ નથી કરવા દેવામાં આવતા, જેના કારણે આવી માહિતીઓ તમારા સુધી પહોંચતી નથી, અન્યથા અન્ય પત્રકારો પણ ધારાસભ્યને આ સવાલ કરી શક્યા હોત. આ પ્રકારના સમાચારો આપના સુધી પહોંચતા રહે માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને તમે લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.